गईकाले आपण बात झाली ती ज्ञान एक प्रकाश ज्ञान एक क्रिया अनादि काल की प्रकृति में क्रिया मानस समरस प्रकृति ने क्रिया में रस हो ये समझ सकता है दृष्टि में क्रिया ने रस ना हो प्रकृति ने क्रिया में रस हो ताकि उदय कर आपकी दृष्टि में क्रिया है उसार ये भी समझा ना ज्ञान एक उसार समझे ज्ञान और दर्शन एक उसार पाया અને ક્રિયા એ પરિણામ છે પછી મન ક્રિયા હોય સ્પીચ હોય કે એક્શન હોય આ ત્રણે ક્રિયા પરિણામ પુરુષાર્થમાં લાગે એટલે કેટલી વસ્તુ બિલકુલ ક્લિયર કરી સમજી લેવા ગોળ ગોળ નહીં કરવાનું પછી ત્રણ વસ્તુ પ્રકૃતિ પ્રતિષ્ઠિત આત્મા અને પરમાત્મા આ ત્રણેયના રૂપ જુદા છે પ્રકૃતિનો સ્વભાવ કર્મ ભોગવવાનો સાધન છે પ્રતિષ્ઠિત આત્મા સમય મળે
ત્યારે આપણને ભૂલ લાગતી હોય ત્યારે સંતાન ના હોય, પણ રિટાયર થઈએ ત્યારે ફ્રી હોઈએ, અત્યારે કામમાં બિઝી હોય, નોકરી ધંધા બિઝી હોય, એટલે રોજ રોજના કરવા સારા, અને પાછળ કોઈ દેખાય તો કરી નાખો, સમજે છે? આ માઇક્રોફોન તમારો કોઈ આવાજ પાસે છે
sama kayak. Oke. Haji Tamak, haji. Oke. Berarti sejama ni wajah anda kasih cek dia ni. Kece, mukman yang layak ni sahaja. Ia ni yang berlaku ni, mana berdunia ni diukur. Tama, tama rasasan sama lagi. Kek, yang kece, ke dompetan sama puluh tuan rasasan sama lagi. Tama ni abis ni sen kampar sen. Abang ni sama ni cakap tu. समर्थ पुरुष सामर्थ से कैसे काम करे तमाली अभी अन्य सब ये तब कृष्ण कमल है जो प्रकृति का है आपको भोगा सुन से बात करें उसे ओके क्या लगा हाँ ये क्या हमने क्या एक क्या डाकों एक आज ताली ना हो ना समर्थ ज्ञानी पुरुष बड़ा एक एक रिसर्च अरे समर्थ ज्ञानी पुरुष पास है कि मालूम काम करिए अबे समर्थ पुरुष तो आप करने वाले ज्ञानी चले गए, पर आपने आपको काम लोग कर दिया था। ये आपने बोल दिया तो ब्रह्मा का था। तमाम ये पुरुष एक ज्ञानी थे कि तुमने जब समर्थ ज्ञानी बनाया कि जब तुमने आपको मार फुलो तो एमबी पास है समझे ये थे। अबे बस ये पुरुष एक क्या चाहे मालूम तो करो, पर ये प्रैक्टिकल ये पर्याय ने आधारे अवस्थाओं में भी उपलब्धि सकता है।
समझे और एक पर्याय के रूप में घूमना है तो सूर्य स्थित तो पर्याय बिना से हां बिना से के लिए केवल असंभव है द्रव्य रूप पर्याय के अविनाश से जो शास्त्र में लिखो चाहिए मोह बिना से ये अवस्था ना होम बिना से कोई पदार्थ ना हो हां ये पोते स्वभाव की बिना से नहीं આ શું છે એટલે એ અંદર જ બધી આવી
मशीन लागे नहीं मशीन छे हां એટલે મારે થાય કે આની અંદર જે બધું નુકસાન ચાલે છે તો એને જોયા પછી શું તમારી થાય છે બાળક પર મારા સાથે ખેંચાયેલા પર
પ્રક્રિયાનો પ્રયોગ સાથે છે. શું કહે છે? આખો પ્રયોગ થયો. પછી આવે છે મિશ્રતા, કે પ્રયોગની અંદર તમારો ભાવ આશ્રય ભળે એટલે પાછું એ મિશ્ર થાય. મિશ્ર થવાનો મતલબ થયો એની અંદર સ્ટ્રેન્થ થાય. જેવા ભાવે ભારે ફેંકેલું તેવું જ આવે લેવું છે. એટલે ભાવ કરવાથી શક થાય અને તમારો જે ઇન્ટેન્ટ છે એનાથી એની અંદર સ્ટ્રેન્થ થાય. એટલે આ પ્રયોગ સાવ સત થઈ તમારા ભાવની ઇન્ટેન્સિટી અંદર ભળે એટલે મિશ્ર થાય. મિશ્ર સાથ થાય. શું થાય? પ્રયોગ સાર મિશ્ર સાર અને ઉકલે ત્યારે એને મિશ્ર સાર કહેવાય. શું કહેવાય? મિશ્ર મિશ્ર સાર. પહેલા એની મિશ્ર સાર કહેવાય. ये क्या फर्क है? दो शब्द
तो के जो प्रयोग सा होता है वो ही भाव कर्म है प्रयोग सा, और प्रयोग सा होके जो कर्म बंद होता है उसको मिश्र सा कहते हैं। मगर वो मिश्र सा अगर आप लोग उसको जीरेज नहीं किया है तो वही कर्म कर्म में कर्म बन जाएगा। के भाग को गर्भ कहते हैं और दोनों का एक नाम है
सूक्ष्मतम स्थूल सूक्ष्म और कार्य ये तीन प्रकार के कर्म होते हैं स्थूल सूक्ष्म और कार्य जिसमें कारण है वो कॉज के फॉर्म में है और स्थूल और सूक्ष्म इफेक्ट के फॉर्म में तो कारण जो है उसमें दो भाग है सूक्ष्मतम और सूक्ष्मतम सूक्ष्मतम का मतलब होता है सांसारिक हेतु भाव सूक्ष्मतम का मतलब होता है आत्म हेतु भाव दोनों में भाव तो है यहाँ संसार बढ़ाने के लिए भाव होते हैं इसीलिए उसको सूक्ष्मतम कहते हैं यहाँ संसार समाप्त करने का भाव करते हैं इसीलिए सूक्ष्मतम यानी अंतिम पुरुषा भाव स्थूल सूक्ष्म और कारण कारण के दो भाव सूक्ष्मतम और सूक्ष्म इसीलिए हमारे चरणों ने भी बताया है स्थूलतम से सूक्ष्मतम तक तमाम संसार व्यवस्था होगा मैं ज्ञाता उसका मर्म हो तनको केणु आनंद स्वरूप इसीलिए स्थूल सूक्ष्म और कारण और कारण का दो भाव सूक्ष्मतम और सूक्ष्मतम ये बॉलीवुड नहीं
के स्वभाव को कि कोई भी पुराण कोई भी पुत्र है कुंडल की अवस्था है उसमें एक ही स्वभाव है पुराण का गलत करना। इसलिए श्रीमद् रायचंद्र ने बताया रजकण के रिद्धि वैमानिक देव ने सर्वे माया उद्गल एक स्वभाव उद्गल का एक ही स्वभाव है चाहे आप राजा बनो चाहे भिखारी बनो चाहे संपत्तिवान बनो या संपत्ति चली जाती भी है कोई भी अवस्था जो है उनका एक ही स्वभाव है जो पूर्ण किया हो गर्भ हुआ है कोई नई बात नहीं हो तो एक ही स्वभाव है क्या है पूर्ण का गर्भ होना एक ही स्वभाव उद्गल का है फिजिकल बॉडी को उद्गल तो गलती हो जाए समझ गए ये जो शरीर है ना हमारा सबका वो सबका शरीर आपका तो हमारा जो शरीर है हमारा सबका शरीर एक ही प्रकार के इंग्रेडिएंट से बना है शरीर एक ही प्रकार के रॉ मटेरियल से बना है कौन सा रॉ मटेरियल पृथ्वी पानी वायु अग्नि और आकाश मगर हमारे सब जो कर्म है जिसको हम बुद्ध कहते हैं वो सबके अलग अलग ये दोनों अलग चीजें आम जनता को मालूम नहीं होता है नहीं ये सब चीजें फिर वो कौन कर देते हैं फिर मजा बन जाता है मैं साइंस के ऊपर क्यों इतना वेट देता हूँ कि अगर साइंस समझोगे तो आपके अंदर पसंद नहीं रहे कई लोग कहते हैं कि भाई मात्र हर समय एक ही पुत्र को देते थे एक ही पुत्र क्या है सारे को पूर्ण और गलत जो स्वभाव है पुत्र का और ये एक ही स्वभाव जो पूर्ण हुआ है वो गलत हो रहा है फिर किस प्रकार का गलत है उसमें डिटेल में जाने की जरूरत नहीं है ये कार्य खेले लगा है वो भी गलत कोई भगवान को खाना हो रहा है वो भी गलत સ્વામી જી આજે કાનમાં ખીલાણ મળ્યું તો એ આજે નિકાલિત કર્મ છે એ પરમાણુ કોર્ડિનેટ થઈ ગયા એ આખી પ્રોસેસ ક્લિયર થઈ ગઈ પણ જે પરમાણુ કોર્ડિનેટ થઈ ગયા છે એમાં જે ઇન્ડિયનેશન મળે છે એના જે એની સ્ટ્રેન્થ આવે છે તો જે બાકી બાકી વખતે હા હા પણ હવે જે નિકાલિત કર્મ છે માહિત ભગવાને સાતો વિના નિકાલિત કર્મ આવ્યું કાનમાં ખીલાણ નાખવાનું તો ત્યાં એને શું તમે કીધું કે જ્યાં સુધી ભાવ કર્મ છે ત્યાં સુધી ઓપન છે એવું કરી શકો તો એવું શું નીકળે ત્યાં શ્વાસ ચાલે ત્યાં હોય છે શ્વાસ ચાલે ત્યાં સુધી બરાબર છે પછી બીજા ભાવમાં બીજા ભાવમાં ભોગો તો ના આવે તો ના કરી શકો પણ તો શ્વાસ ભાવ સુધી એટલે એવી કે સ્ટ્રેન્થથી બીજા જે કર્મ છે એવી કે શ્વાસ ભાવ સુધી પેન્ડિંગ રહ્યું એવું એટલે એ ખાલી એવું એવું સંભાવ આજા ઘણી વખત કોઈ ડાયમેન્ડ પરમાણુ પોટેટ થયા છે એકાય નો કે ભાવ
તમે આની પહેલા આપણે રવિવારના સત્સંગમાં એવું કીધું હતું કે કર્મેશ્વર હોય અને ધર્મેશ્વર હોય, જેને જેને આ ક્ષત્રિયો બધા એવા હોય ક્ષત્રિયો કે ભાઈ એને લાગે કે આ સમાજની અંદર ખોટું થઈ ગયું છે તો પછી એ કર્મે પણ પૂરા હોય. એ લોકો તે વખતે સામાયિક પ્રતિકોણ વચ્ચે ના લાવે સંદર્ભમાં
બરાબર છે તો બરાબર નથી એવું ના માનો. અહિયાં આવી આ રીતે બરાબર શબ્દનો ઉપયોગ કર્યો, બિલકુલ ધ્યાનથી સાંભળો. રાગને કારણે આ બરાબર સારું છે અને દેશને કારણે ખોટું છે એ પુરુષાર્થ નથી, એ અજ્ઞાન પુરુષાર્થ છે. આપણે બરાબર શબ્દ નથી બોલતા કે કયો પુરુષાર્થ છે, તો કે આ જે મારા વિચારો અત્યારે વ્યક્ત થયા, મારી વાણી બોલાઈ, જે મારું વર્તન થઈ ગયું, એ વર્તન મોક્ષ માર્ગને લાયક અને સહાયક નથી. માટે આવા વિચારો વાણી કે વર્તન મારી ન હોય. સબ્જેક્ટ મોક્ષ છે, એમાં કોઈ બેન નથી. સબ્જેક્ટનું મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક માટે આવું વર્તન, આવા વિચારો કે આવી વાણી મારી ન હોય. ત્યારે આપણને ખબર હોય છે કે આ સારા ખેતર એમાં ડબલ રોલ પણ હાજર હોય, પણ કોઈ અવસ્થા એવી આવે કે જે સહજ શક્તિ માગી ડબલ રોલ હાજર હોય તો પણ આવા ટાઈમમાં આપણે એ સંપૂર્ણ લઈએ જ્યાં સુધી લડાઈ નહીં ત્યારે તો આપણે સેનેટાઈઝ થઈ જઈએ. લડવાની તાકાત કોઈ નહીં એટલે આપણે સેનેટાઈઝ થઈ જઈએ. ઓકે, એટલે આપણે અત્યારે ક્યાં પહોંચી જઈએ છીએ? અંતર લડવાની તાકાત ના હોય એટલે સરળ થઈ જઈએ એટલે ત્યાં સાયન્સ નથી, એને મજબૂરી કહેવાય. સાયન્સ તમારું કેવું એટલે કે અતિ માત્ર
ઉપર હલતું નથી ને હલતું નથી એવું નહીં સામે વાળી વ્યક્તિને જે દુઃખ થાય છે એ દુઃખ મારાથી સહન થતું નથી જોઈ મારો જે જોઈ ને મારાથી સહન થતું નથી તો એમાં સાયન્સ એવું કહે છે કે દુઃખ થાય છે તે પણ કુદરતી રચના છે મારાથી સહન થતું નથી એટલે કે ફાઇલ નંબર એક પણ કુદરતી રચના છે અને હું કુદરતી રચનાથી મુક્ત છું મારામાં સહન ના સહન નો કોઈ ગુણ જ નથી અને જરૂર પણ નથી જ્યાં સુધી દેહાધ્યાસમાં હોય છે ત્યાં સુધી સાયન્સનો નહીં ઉદભવ
એટલે કોઈ પણ વસ્તુ કરવી આપણા તરીકે મારા કરવું તે પણ ઉપાય છે. ભગવાન ની ભક્તિ કરવી તે પણ ઉપાય છે. પૂજા કરવી એ પણ ઉપાય છે. પણ આ બધા ઉપાય કેવા છે? દુઃખથી પ્રાપ્ત થવા છે. હવે આપણું વિજ્ઞાન કહે છે કે મન વચન કાયા કઈ રીતે વર્તવા એમાં તમારી સ્વતંત્રતા નથી. માટે આપણે ઉપાય નથી કહેતા. ઉદય હોય છે ઉદય હોય તમે ચલો એમાં ના પડતા નથી. પણ પુરુષાર્થના સબ્જેક્ટ થી આપણે પ્રેઝન્ટ કરતા નથી. દાખલા તરીકે તમારે મુશ્કેલી આવે તો તમે ધ્યાનમાં બેસી જાઓ કે બાળકોને બેસી જાઓ એવું બની શકે. પણ મને પુરુષાર્થ ના કરો ઉદય કરો. Thank you.
વ્યવહાર દ્રષ્ટિએ ડાયરેક્ટર ટ્રીટમેન્ટ મળી ના મળી કોઈ જગ્યા ઉપર જેમાં મારી સિગ્નેચર નથી એને બી કોઈ માં માયું ન ગયું જે તમે પ્રાર્થના બી જો આવ્યો તો પોઝિટિવ કરી દો તો નેગેટિવ બી એમાં માયું સિગ્નેચર નથી આવ્યું નથી હા સિગ્નેચર નથી જવાબદાર નથી આ રીતની લાઈફ ક્લિયર થઈ જશે હા ઓ તમારી સિગ્નેચર નથી તો તમે જવાબદાર નથી તમારી એટલે પ્રતિષ્ઠિત આત્માની સમજી લો પ્રકૃતિની નહીં અને પરમાત્માની આપણે
અમે કીધું કે ઘુરણ કરતા એ માટે મૂળમાં જે પછી તકલીફ શું થાય હવે જયારે અગ્રીમેન્ટ અગ્રી આપણે અઘરા પ્રશ્નો કરતા થઈ ગયા અમને સમજ ના આવે તો એ આપણે કેવી રીતે પીવડા અમે તો દાદાની આજ્ઞાનું ઉલ્લંઘન કરો નરક નો ભોગ બંધ તમે દાદાની આજ્ઞાને આવો તો એની જ્ઞાનમાં સંચાર કરો આવું બધું જ રહેવાનું આપણે સાયન્સ ને છોડવાનું એટલે સત્સંગનો અર્થ શું થઈ ગયો આયા બેઠા ચૂંટા જતા આપણો કોઈ જીરો ડેવલપમેન્ટ એટલે આયા તો બે ત્રણ જગ્યાએ ધંધો ઉભો ના આવું બધું રહેવાનું જરૂરી ના ત્યારે પાછું પાણી સહી થાય સૂક્ષ્મમાં
તો ઉપર માને સમજો મારો પાછો શું શું અંદર સહી થવાથી નેક્સ્ટ પર પર કે નેક્સ્ટ પર પર નેક્સ્ટ પર માટે સહી થઈ આ વર્ષ માટે આ વર્ષ પર સહી થઈ હા હવે સીલ થઈ ગયું રિઝલ્ટ આવ્યું કે કે હવે સીલ થઈ બેઠે હો તો વ્યવસ્થિત પાસે હવે તમારો કોઈ કંટ્રોલ નહીં રામ કૃષ્ણ માર્ગને સબો હા બરાબર એટલે આપણે કરો હું એને એ રીતે કહી શકું કે હું પુરુષાર્થ કરું
અત્યારે આપણે
એનો નિકાલ નથી થઈ શક્યો. તો પછી જયારે યાદ આવે છે ત્યારે આપણે એનો નિકાલ કરી નાખીએ, તો એ વસ્તુ ક્લિયર થઈ ગઈ કરાય કે પછી પેન્ડિંગ પેન્ડિંગમાં રહે. ગમે ત્યારે યાદ આવે ત્યારે તમે ઇરેસ્ટ કરશો. ગમે ત્યારે વાંધો નહીં. ગમે પ્રકાશ
આત્માનો
બધા પ્રતિષ્ઠિત આત્મામાં છે અવસ્થા માટે એ વિના છે અમારે વિજય ક્લિયર થઈ ગયું છે કે ન્યાય ન કહેવાય છે ના અત્યારે ન્યાય ન સ્વરૂપ અત્યારે બધું રોજ પ્રતિષ્ઠિત આત્માનો છે એવું એટલે કેવું કે આજે વિશ્વધોરણ જે ન્યાયિક સ્વભાવનો ક્લિયરિટી હોય અમારે આવી થોડું વિઝનમાં ક્લિયરિટી આવી હોય પણ સંપૂર્ણ ન્યાયિક સ્વભાવ ના થયો હોય ના છૂટા અત્યારે ના અત્યારે સ્પષ્ટ વેદન ના ઓકે સ્પષ્ટ વેદન પછી નો પ્રશ્ન છે હા સ્પષ્ટ વેદન પછી જેને ન્યાયિક સ્વભાવ એ પોતાનો સ્વભાવ છે એ ઉપલબ્ધ થાય અત્યારે તો પ્રતિષ્ઠિત આત્મા પોતે જ્ઞાતા દ્રષ્ટા છે એટલે ન્યાયિક સ્વભાવ પહેલો છે जैसे लाभ विद्या है मगर इंटरेस्ट नहीं है क्योंकि वो नेचुरल गिफ्ट है उनके लिए पुरस्कार नहीं करते जय सत्य जय सत्य स्वामी प्रतिष्ठित आत्मा का जो कहता है आदर के लिए मूल आत्मा थी प्रतिष्ठित आत्मा की जो है ना दोनों भी जुड़ा है प्रतिष्ठित आत्मा का पूर्व पहलू गुण आवे है વિનાશી અવસ્થાઓને જોડી જાણ પછી એ જોડી જાણવી એમાં કઈ રીતે જોડી જાણવી એમાં જ્ઞાન અને અજ્ઞાન એ અજ્ઞાન ને જ્ઞાન ને અજ્ઞાન ને આધારે પછી એ પ્રકારે એનો પુરુષાર્થ ભાવ સમજાય છે એટલે આ બધી ક્વોલિટી પ્રતિષ્ઠિત આત્માની છે કોણ છે ચાલો મૂળ આત્મા તો જ્ઞાતા દ્રષ્ટા છે એને રહેવાનું નથી એનો સ્વભાવ જ આત્મા આત્મા
માર્ગ
આજે વિચાર કાઈ કાઈ થઈ ગયું આજે જળ ભાગ આપો જે તમે વારે લઈ ગયો એના પર ફોકસ કરો ચોક્કસ આપણે સમય થઈ ગયો છે છેલ્લી પ્રાર્થના મળી હે અંતર્યામી પરમાત્મા હે